નમસ્તે, હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવશું ફરાળી ચકરી. ફરાળી રેસીપી તો તમે અનેક જોયેલી હશે, પણ આજે યુટ્યુબ ઉપર આપણે નવી જ રેસીપી બનાવીએ છીએ. તો ફરાળી ચકરી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ સાંબો લીધેલો છે, 1/4 કપ સાબુદાણા લીધા છે. મીન્સ કે એક ભાગ જે તમે સાંબો લ્યો છો તો અડધો ભાગ આપણે સાબુદાણા લેવાના છે. અને આ ચકરી બનાવી અને તમે 15 દિવસ સ્ટોર કરી શકો છો અને વ્રત કે ઉપવાસમાં તમે ગમે ત્યારે ખાઈ શકો છો. તો સામો અને સાબુદાણાને આપણે પીસી લઈશું. એના માટે મિક્સર જાર લીધેલો છે. સામો અને સાબુદાણા બંને સાથે જ પીસી લેશું. 1 ચમચી શેકેલું જીરું લીધેલું છે, એ પણ આપણે સાબુદાણા અને સામા સાથે પીસવા નાખી દેશું. તમે સામો, જેને મોરૈયો પણ કહે છે, તો સામો અને સાબુદાણા અલગ અલગ પીસશો તો સાબુદાણાના પીસાતા થોડી વધારે વાર લાગશે. અને જો આ રીતે મિક્સ કરીને પીસશો તો એકદમ સરસ ફાઇન પાવડર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફાઇન પાવડર કરી લીધો છે. હવે ચકરી માટેનો આપણે લોટ તૈયાર કરશું. લોટ તૈયાર કરવા માટે આપણે ગરમ પાણી કરવાનું છે. તો એના માટે આપણે અડધો કપ સામો લીધેલો અને 1/4 કપ આપણે સાબુદાણા લીધેલા. તો જે વાસણ ભરી અને તમે સામો લીધેલો છે એના 1/2 ભાગનું આપણે પાણી મૂકવાનું છે. ગેસ ચાલુ કરશું અને પાણી ગરમ થવા દેશું. આ ટાઈમે જો તમારે ચકરી ઇન્સ્ટન્ટ ખાવી હોય તો તમે ચકરીમાં લીલો મસાલો નાખી શકો. મીન્સ કે ધાણા, મરચાં, આદુ એ બધું નાખી શકો છો. પણ આજે હું તમને 15 દિવસ સ્ટોર કરી શકાય એ રીતે ચકરી બતાવું છું. તો આમાં આપણે લીલો મસાલો કોઈ પણ નહીં નાખીએ. તો મસાલામાં મેં અડધી ચમચી મીઠું લીધું છે કે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અડધી ચમચી કાળા મરીનો ભૂકો લીધેલો છે. 1 ચમચી સફેદ તલ લીધા છે. સફેદ તલની જગ્યાએ તમે કાળા તલ પણ લઈ શકો છો. વ્રત કે ઉપવાસમાં દર વખતે એવું થાય કે આપણે શું નવું બનાવીએ, પણ આજે એકદમ નવી જ રીતે આપણે ચકરી બનાવશું જે તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. અને કાંઈક નવું, થોડું કરકોરિયું ખાવાનું મન થાય તો આ રીતે બનાવેલી ચકરી તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આ બાળકોને તમે નાસ્તામાં પણ બનાવીને આપી શકો છો. હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું અને પીસીને રાખેલો લોટ આપણે પાણીમાં નાખી દઈશું. ચમચીથી થોડો મિક્સ કરી લીધો છે. લોટને ઢાંકી દેશું થોડી વાર. આ રીતે ગરમ પાણીમાં સામો અને આપણે સાબુદાણા ઉમેરેલા છે તો પાણી એકદમ ઓબ્ઝર્વ કરી લેશે અને આપણા સાબુદાણા અને સામો સરસ ચડી જશે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. એકાદી મિનિટમાં જ તમે જોઈ શકો છો લોટમાં પાણી એકદમ એબ્ઝોર્બ થઈ ગયું છે. ગેસ બંધ કરી દેશું. લોટ એક વાસણમાં કાઢી લેશું. હવે લોટ ગરમ છે ત્યાં જ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લેશું. લોટને થોડો ઠંડો થવા દેશો તો લોટમાં ગઠ્ઠા પડી જશે. એટલે આ રીતે ગરમ લોટને જ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણે ઘઉં કે ચોખાના લોટની ચકરી બનાવતા હોઈએ એ જ રીતના આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતના હાથમાં ભેગો કરતા એક રોટલીના લુવા જેવો તૈયાર થઈ જાય છે. મીન્સ કે આપણો ચકરી માટેનો લોટ પરફેક્ટ તૈયાર છે. આ રીતે તમે જોઈ શકો છો. ચમચાથી લોટને મસળી લીધા પછી અડધી ચમચી જેટલું તેલ નાખી અને હાથેથી સરસ લોટને એકદમ સ્મૂથ બનાવી લેશું. તમે ઘઉંના લોટની કે ચોખાના લોટની ચકરી બનાવતા હોય અને જેવા લોટની કન્સિસ્ટન્સી રાખો છો એ જ રીતના આપણે આ લોટ તૈયાર કરવાનો છે. પરફેક્ટ માપ સાથે જો તમે પાણી લેશો તો આ રીતે જ આપણી ચકરીનો લોટ તૈયાર થશે. અને ક્યારેક તમારે જો એવું બને કે લોટમાં વધારે પાણી થઈ ગયું છે તો થોડો સામો પીસીને નાખી શકો છો. અને ઓછું પાણી થયું હોય તો થોડું ગરમ પાણી લઈ અને આ રીતે લોટમાં તમે મિક્સ કરી શકો છો. હવે લોટનો એક લુવો બનાવી લેશું. ચકરી પાડવા માટેનો, તમારું મશીનમાં રાખવા માટેનો આ રીતે આપણે એક લુવો તૈયાર કરી લેવાનો છે. અને અહીંયા મેં ચકરીની જાળી લીધેલી છે. ચકરીની જાળી આપણે આ રીતના મશીનમાં મૂકી દઈશું અને મશીનને પેક કરી લેશું.
જારી આપણે મશીનમાં પેક કરી દીધી છે અને બનાવેલો લુવો મશીનમાં મૂકી દઈશું. મશીન પેક કરી લેશું. તો ચકરી બનાવી લેશું. અહીંયા કિચન પેપર લીધેલું છે. કિચન પેપર ઉપર ચકરી પાડી લેશું. ચકરી પાડી લીધા પછી પાછળનો પાર્ટ આ રીતે પેક કરી દેવાનો છે, જેથી તેલમાં પડતા છૂટું ના પડે. આ જ રીતે બધી ચકરી પાડી લઉં છું. બધી ચકરી બનાવી લીધી છે. હવે તળી લેશું. ચકરી તળવા માટે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચકરી આ રીતે તાવીથા ઉપર ઉપાડીને લેવાની, જેથી તૂટે નહીં, અને ડાયરેક્ટ આપણે તેલમાં નાખી દઈશું. ચકરી તળવા માટે આ રીતે બને ત્યાં સુધી પોળા વાસણમાં જ તેલ લેવાનું, જેથી ચકરી એકદમ સરસ ફ્લેટ થશે. અને ચકરી તેલમાં નાખ્યા પછી તરત જ આપણે પલટાવવાની નથી. એક પણ થોડું ઘણી ક્રિસ્પી થઈ જાય એ પછી જ પલટાવશું. તો ચીપિયાની મદદથી આ રીતે બધી ચકરીને પલટાવી લેશું. અને ચકરી તળવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો રાખવાની. ફાસ્ટ ગેસે જે ચકરી તળશો તો ઉપરનું પડતું ક્રિસ્પી થઈ જશે, પણ અંદરથી કાચી રહેશે. આ રીતે બંને બાજુ પલટાવી અને આપણે ચકરી તળી લેશું. તો ચકરી ખૂબ જ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તેલ વિચારી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે અવાજ સાંભળી શકો છો. અવાજ સાંભળીને જ તમને ખબર પડશે કે કેટલી ક્રિસ્પી ચકરી બનેલી છે. આ જ રીતે આપણે બધી ચકરી તળી લેશું. તો તૈયાર છે આપણી માત્ર 10 જ મિનિટમાં બની જતી ફરાળી ચકરી. સર્વ કરશું. તો તમે અવાજ સાંભળી શકો છો. તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી કરારી આપણી ચકરી તૈયાર થયેલી છે. તો તૈયાર છે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી ચકરી. આ રીતે બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ એવી ચકરી તૈયાર થાય છે. તમે ફરાળી નાસ્તામાં આ ચકરી લઈ શકો છો. તો આ રીતે ફરાળી ચકરી બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને મારી સ્પેશિયલ ફરાળી ચકરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.